બાળ દોસ્તો, હવે આપણે કાવ્યનું શ્રવણ કરીએ. ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. સુખમાં સુખિયા સૌ સાથ મારે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. દુઃખમાં ભેળું છે આખું ગામ રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. ધરતી ખેડે છે સૌ સાથ મારે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. ધંધા વિનાનું નથી કોઈ રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. ઘેર ઘેર ઘંટીઓ ગાજતી રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. રેટિયાનો મીઠો રણકાર રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. ખટક ખટું કે સાડ સામટી રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. ઊંચા નીચાના નથી ભેદ રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. કામધેનુ સમાણી ગાવડી રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. ધીંગા ધુરાના ભરનાર રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. અંતર પ્રકાશ સૌની આંખ મારે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. ધરતી ધ્રુજે છે જેને પાય રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. સામું જુએ ત્યાં હેત નીત રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. આંખડીએ અમી છલકાય રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. સંત વિનોબાની વાણીએ રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. ગાંધી બાપુનો જય જયકાર રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે રંગ ભર્યું નાનું કૃપાળું મારું ગામડું. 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 બાળ દોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓ વાંચીને સમજીએ. ગાજે છે ગીત જ્યાં હેતનારે રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે
રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કવિ કહે છે, જ્યાં પ્રેમના ગીતો ગવાય છે, જ્યાં નદીઓના મીઠા મધુર પાણીનો પ્રવાહ ધીમે ધીમે વહી રહ્યો છે, ત્યાં આવેલું આનંદ ઉલ્લાસથી ભરેલું અને સુંદર એવું નાનું ગામ મારું છે. સુખમાં સુખિયા સૌ સાથમાં રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. દુઃખમાં ભેળું છે આખું ગામ રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કવિ કહે છે, જ્યાં ગામના લોકો સુખના પ્રસંગો બધા સાથે હળીમળીને ઉજવે છે, જ્યાં દુઃખના પ્રસંગે સહાનુભૂતિ દાખવવા આખું ગામ ભેગું થાય છે, ત્યાં આવેલું આનંદ ઉલ્લાસથી ભરેલું અને સુંદર એવું નાનું ગામ મારું છે. ધરતી ખેડે છે સૌ સાથમાં રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધંધા વિનાનું નથી કોઈ રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કવિ કહે છે, જ્યાં ગામના લોકો સૌ સાથે હળીમળીને ધરતી ખેડે છે, એટલે કે ખેતી કરે છે, જ્યાં ગામના બધા જ લોકો પાસે કામધંધો છે, એટલે કે કોઈ કામધંધા વગર બેસી રહેતું નથી, ત્યાં આવેલું આનંદ ઉલ્લાસથી ભરેલું અને સુંદર એવું નાનું ગામ મારું છે. ઘેર ઘેર ઘંટીઓ ગાજતી રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. રેટિયાનો મીઠો રણકાર રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ખટક ખટુકે સાડ સામટી રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કવિ કહે છે, જ્યાં ઘેર ઘેર અનાજ દળવાની ઘંટીઓના મધુર અવાજ સંભળાઈ રહ્યા છે, જ્યાં રેટિયાથી સૂતર કાંતવાનો મધુર રણકાર ભર્યો અવાજ સંભળાઈ રહ્યો છે, જ્યાં સાળ વડે કાપડ વણવાનો પણ એક સામટો ખટ ખટ જેવો અવાજ સંભળાઈ રહ્યો છે, ત્યાં આવેલું આનંદ ઉલ્લાસથી ભરેલું અને સુંદર એવું નાનું ગામ મારું છે. ઊંચા નીચાના નથી ભેદ રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કામધેનું સમાણી ગાવડી રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કવિ કહે છે, જ્યાં ગામના લોકોમાં ઊંચ નીચનો કોઈ જાતનો ભેદભાવ રહ્યો નથી, જ્યાં ગામના લોકોની મનોકામના પૂર્ણ કરે તેવી અપાર ગાયો છે, ત્યાં આવેલું આનંદ ઉલ્લાસથી ભરેલું અને સુંદર એવું નાનું ગામ મારું છે. ધીંગી ધુરાના ધરનાર રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. અંતર પ્રકાશ સૌની આંખમાં રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કવિ કહે છે, જ્યાં કઠિનમાં કઠિન જવાબદારીઓ ઉઠાવનાર મહેનતુ ખેડૂતો રહે છે, જ્યાં ગામના બધા જ લોકોની આંખોમાં મનનું તેજ છલકાઈ રહે છે, ત્યાં આવેલું આનંદ ઉલ્લાસથી ભરેલું અને સુંદર એવું નાનું ગામ મારું છે. ધરતી ધ્રુજે છે જેને પાય રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સામું જુએ ત્યાં હેત નીતરે રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. આંખડીએ અમી છલકાય રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કવિ કહે છે, જ્યાં જેના પગમાં ધરતી ધ્રુજે છે, જ્યાં ગામના લોકોની સામે જોતા પ્રેમ વરસતો દેખાય છે, જ્યાં ગામના લોકોની આંખોમાંથી હેત ઉભરાય છે, ત્યાં આવેલું આનંદ ઉલ્લાસથી ભરેલું અને સુંદર એવું નાનું ગામ મારું છે. સંત વિનોબાની વાણીએ રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગાંધી બાપુનો જય જયકાર રે, રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કવિ કહે છે, જ્યાં સંત વિનોબાની મીઠી મધુર વાણી સંભળાઈ રહી છે, જ્યાં ગાંધીજીના સત્ય અહિંસા જેવા વિચારોનો અમલ થઈ રહ્યો છે, ત્યાં આવેલું આનંદ ઉલ્લાસથી ભરેલું અને સુંદર એવું નાનું ગામ મારું છે.
પૂરક વાંચન કાવ્ય 3 રૂપાળું મારું ગામડું. બાળ દોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ. બાળ દોસ્તો, ગામડું કોને ના ગમે? રૂપાળું મારું ગામડું એ કાવ્ય ગામડાના જીવન પર લખાયેલું સુંદર મજાનું ભાવગીત છે, જેના કવિ છે શ્રી જયંતીલાલ નાનજીભાઈ માલધારી. તેમનો જન્મ ઈસવીસન 1909માં રાજકોટ જિલ્લાના શિવરાજગઢ ગામે થયો હતો. તેમનું મૃત્યુ ઈસવીસન 1990માં થયું હતું. કવિ શ્રી જયંતીલાલે વર્ષો સુધી દૈનિક પત્રોમાં કટાર લેખન કાર્ય કર્યું હતું. તેમણે ધરતીના છોરું અને ગ્રામ સ્વરાજના પાયા જેવા જાણીતા પુસ્તકો લખ્યા છે. બાળ દોસ્તો, રૂપાળું મારું ગામડું એ ભાવગીતમાં કવિએ રળિયામણા ગામડાની તસવીર અને ભાવસભર સહકારની વાત આલેખી છે.